પઠન કરીશું આપણે સાથે. અમરીશ પ્રભુ સ્ક્રીન દેખાય છે? યસ પ્રભુ, યસ પ્રભુ. ચાલો કરીશું આપણે. કોહોસ્ટ બની ગયા છે. ઇદમ હિ વિશ્વમ ભગવાન ઇવેતરો. ઇદમ હિ વિશ્વમ યતો જગત્સ્થાન નિરોધ સંભવઃ. યતો જગત્સ્થાન નિરોધ સંભવઃ. તદ્ધિ સ્વયં વેદ ભવાંસ્તથાપિ તે. આદેશ માત્રમ ભવતઃ પ્રદર્શિતમ. તમ હિ વિશ્વમ ભગવાન ઇવેતરો. યતો જગત્સ્થાન નિરોધ સંભવઃ. તદ્ધિ સ્વયં વેદ ભવાંસ્તથાપિ તે. આદેશ માત્રમ ભવતઃ પ્રદર્શિતમ. તમ હિ વિશ્વમ ભગવાન ઇવેતરો. ઇદમ હિ વિશ્વમ ભગવાન ઇવેતરો. જગત્સ્થાન નિરોધ સંભવઃ. યતો જગત્સ્થાન નિરોધ સંભવઃ. સ્વયં વેદ ભવાંસ્તથાપિ તે. તદ્ધિ સ્વયં વેદ ભવાંસ્તથાપિ તે. આદેશ માત્રમ ભવતઃ પ્રદર્શિતમ. આદેશ માત્રમ ભવતઃ પ્રદર્શિતમ. ઇદમ હિ વિશ્વમ ભગવાન ઇવેતરો. ઇદમ હિ વિશ્વમ ભગવાન ઇવેતરો. યતો જગત્સ્થાન નિરોધ સંભવઃ. તદ્ધિ સ્વયં વેદ ભવાંસ્તથાપિ તે. પ્રાદેશ માત્રમ ભવતઃ પ્રદર્શિતમ. ઇદમ હિ વિશ્વમ ભગવાન ઇવેતરો. ઇદમ હિ વિશ્વમ ભગવાન ઇવેતરો. યતો જગત્સ્થાન નિરોધ સંભવઃ. તદ્ધિ સ્વયં વેદ ભવાંસ્તથાપિ તે. પ્રાદેશ માત્રમ ભવતઃ પ્રદર્શિતમ.
इदं हि विश्वं भगवान् इवेतरो इदं हि विश्वं भगवानेतरो यतो जगत्स्थाननिरोधसम्भवः यतो जगत्स्थाननिरोधसम्भवः तदधि स्वयं वेद भवांस्तथापि ते तदधि स्वयं वेद भवान् तथापि ते प्रादेशमात्रं भवतः प्रदर्शितम् प्रादेशमात्रं भवतः प्रदर्शितम् इदं हि विश्वं भगवान् इवेतरो इदं विश्वं भगवानेतरो यतो जगत्स्थाननिरोधसम्भवः यतो जगत्स्थाननिरोधसम्भवः तदधि स्वयं वेद भवांस्तथापि ते तदधि स्वयं वेद भवान् तथापि ते प्रादेशमात्रं भवतः प्रदर्शितम् प्रादेशमात्रं भवतः प्रदर्शितम् इदं हि विश्वं भगवान् इवेतरो इदं हि विश्वं भगवानेतरो यतो जगत्स्थान्निरोधसम्भवः निरोधसम्भवः तदद्धि स्वयं वेद भवांस्तथापि ते तदधि स्वयं वेद भवान् तथापि ते प्रादेशमात्रं भवतः प्रदर्शितम् प्रादेशमात्रं भवतः प्रदर्शितम् इदं हि विश्वं भगवान् इवेतरो इदं हि विश्वं भगवानेतरो यतो जगत्स्थान्निरोधसम्भवः यतो जगत्स्थाननिरोधसम्भवः तद्धि स्वयं वेद भवांस्तथापि ते तदधि स्वयं वेद भवान् तथापि ते प्रादेशमात्रं भवतः प्रदर्शितम् प्रादेशमात्रं भवतः प्रदर्शितम् इदं भगवान् इवेतरो इदं हि विश्वं भगवानेतरो ततो जगत्स्थाननिरोधसम्भवाः यतो जगत्स्थाननिरोधसम्भवः तदधि स्वयं वेद भवांस्तथापि ते तदधि स्वयं वेद भवान् तथापि ते आदेशमात्रं भवतः प्रदर्शितम् प्रादेशमात्रं भवतः प्रदर्शितम् इदं हि विश्वा भगवान् इवेतरो इदं हि विश्वं भगवानेतरो यतो जगत्स्थान्निरोधसम्भवा यतो जगत्स्थाननिरोधसम्भवः तदधि स्वयं वेद भावांस्तथापि ते तदधि स्वयं वेद भवान् तथापि ते प्रादेशमात्र भवत प्रदिशितम्
प्रादेशमात्रं भवतः प्रदर्शितम् इदं हि विश्वं भगवान् इवेतरो इदं यतो जगत्स्थाननिरोधसम्भवः तदधि स्वयं वेद भवान् तथापि ते स्वयं वेद भवान् प्रादेशमात्रं भवतः प्रदर्शितम् इदं हि विश्वं भगवान् इवेतरो इदं हि विश्वं भगवान् इवेतरो यतो जगत्स्थाननिरोधसम्भवाः यतो जगत्स्थाननिरोधसम्भवः तद्धि स्वयं वेद भवांस्तथापि ते तदधि स्वयं वेद भवान् तथापि ते प्रादेशमात्रं भवतः प्रदर्शितम् प्रादेशमात्रं भवतः इदं हि विश्वं भगवान् इवेतरो इदं हि विश्वं भगवान् इवेतरो यतो जगत्स्थाननिरोधसम्भवः यतो जगत्स्थाननिरोधसम्भवः तदधि स्वयं वेद भवांस्तथापि ते तदधि स्वयं वेद भवान् तथापि ते प्रादेशमात्रं भवतः प्रदर्शितम् प्रादेशमात्रं भवतः प्रदर्शितम् इदं हि विश्वं भगवान् इवेतरो इदं हि विश्वं भगवान् इवेतरो यतो जगत्स्थाननिरोधसम्भवः यतो जगत्स्थाननिरोधसम्भवः तदधि वेद भवान् तथापि ते तदधि स्वयं वेद भवान् तथापि ते प्रादेशमात्रं भवतः प्रदर्शितम् प्रादेशमात्रं भवतः प्रदर्शितम् હરે કૃષ્ણ શબ્દાર્થ લઈશું આપણે ઇદમ આ इदं हि બધા બધા વિશ્વમ વિશ્વ વિશ્વમ વિશ્વ વિશ્વ ભગવાન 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 ઈવ લગભગ એ જ इव લગભગ એ જ ઇતરહ થી જુદા इतरः जुदा યતઃ જેની પાસેથી यतः જગત વિશ્વ जगत विश्व સ્થાન અસ્તિત્વ ધરાવે છે स्थान धरावे छे નિરોધ વિનાશ લય निरोध विनाश સંભવાહ સર્જન संभवाः તતહિ બધા વિશે तदधि સ્વયં પોતે स्वयं પોતે વેદ જાણો છો वेद जानो छो ભવાન આપ પોતે भगवान पोते પોતે તથાપિ છતાંય
તથાપિ થાય. તે તેમને તે તેમને પ્રાદેશ માત્રમ માત્ર રૂપરેખા પ્રાદેશ પ્રાદેશ માત્ર રૂપરેખા ભવતઃ તમને તમને પ્રદર્શિતમ સમજાવ્યું. પ્રદર્શિતમ સમજાવ્યું. અનુવાદ: પરમ બ્રહ્મ પરમેશ્વર પોતે જ આ બ્રહ્માંડ છે અને છતાં તેઓ તેનાથી અલિપ્ત છે. તેમનામાંથી જે આ વિસ્તર્યું છે તેમનામાં એ સ્થિર રહે છે અને તેમનામાં તે લય પામે છે. તમે આ બધું જાણો છો. મેં તો માત્ર તેની રૂપરેખા આપી છે. ભાવાર્થ કોણ લેશે? હરે કૃષ્ણ પ્રભુજી. હા લઈ લો. લઈ લો. હા લઈ લો. ભાવાર્થભાઈ શ્રી ભક્તિ વેદાંત શ્રી શીલ પ્રભુ. શુદ્ધ ભક્ત માટે ભગવાન શ્રી કૃષ્ણ મુકુંદની કલ્પના સાકાર અને નિરાકાર બંને પ્રકારની છે. નિર્ગુણવાદી બ્રહ્માંડનું સ્વરૂપ એ પણ મુકુંદ જ છે, કારણ કે એ મુકુંદની શક્તિનો જ વિસ્તાર છે. દાખલા તરીકે એક વૃક્ષ પૂર્ણ એકમ છે, જ્યારે ડાળી પાંદડા એ વૃક્ષના ભાગરૂપ તેનો વિસ્તાર છે. ડાળી પાંદડા એ પણ વૃક્ષ જ છે, પણ વૃક્ષ પોતે ડાળી કે પાંદડા નથી. વેદનું સૂત્ર છે કે આખું બ્રહ્માંડ એ બ્રહ્મ સિવાય બીજું કંઈ નથી. એનો અર્થ એ છે કે દરેક વસ્તુ પરમ બ્રહ્મમાંથી નીકળે છે, તેથી તેમનામાંથી જુદું કાંઈ જ નથી. એવી જ રીતે અંગરૂપ હાથ અને પગ એ શરીર છે, પણ આખા એકમ તરીકે શરીર નથી હાથ કે નથી પગ. પરમેશ્વર પોતે શાશ્વતતા, જ્ઞાન અને સૌંદર્યનું દિવ્ય સ્વરૂપ છે, અને તેથી પરમેશ્વરની શક્તિનું સર્જન એવું બ્રહ્માંડ પણ અંશતઃ શાશ્વત, જ્ઞાનમય અને સુંદર હોય એવું દેખાય છે. તેથી માયાના પ્રભાવ નીચે આવેલા બદ્ધ જીવો ભૌતિક પ્રકૃતિના બંધનમાં સપડાઈ જાય છે. તેઓ આને સર્વસ્વ માને છે, કારણ કે આ બધાના આદિ કારણ રૂપ પરમેશ્વર વિશે તેઓ કંઈ જાણતા નથી. તેઓ એ પણ જાણતા નથી કે આખા શરીરથી જુદા પડેલા તેના અંગરૂપ હાથ કે પગ શરીર સાથે જોડાયેલા હોય છે. તેવા હાથ કે પગ રહેતા નથી. એવી જ રીતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની પ્રેમભરી આધ્યાત્મિક સેવાથી અલગ થયેલી ઈશ્વર વિહીન સંસ્કૃતિ એ દેહથી છૂટા પડેલા હાથ કે પગ જેવી છે. આવા હાથ કે પગ ભલે હાથ પગ જેવા દેખાય, પણ તેમનામાં કોઈ કાર્યશક્તિ નથી. ભગવાનના ભક્ત શ્રીલ વ્યાસદેવ આ વાત સારી રીતે જાણે છે. શ્રી નારદજીએ તેમને આગળ વધીને એવો ઉપદેશ આપ્યો છે કે તેઓ આ વિચારને વિસ્તારે કે જેથી માયાના બંધનમાં પડેલા બદ્ધ જીવોને પરમેશ્વરને આદિ કારણ રૂપે સમજવાનો તેમાંથી બોધ મળે. વેદના કથન પ્રમાણે સ્વાભાવિક રીતે પરમેશ્વર સર્વશક્તિમાન છે અને તેમની પરમ શક્તિઓ હંમેશા પૂર્ણ અને તેમની સાથે તદ્રુપ છે. આધ્યાત્મિક અને ભૌતિક બંનેઓ આકાશ અને તેમના રસાલા તેમની અંતરંગ અને બહિરંગ શક્તિમાંથી પ્રગટેલા છે. તેમની બહિરંગ શક્તિ એ સરખામણીમાં ઉતરતી કક્ષાની છે, જ્યારે અંતરંગ શક્તિ ચડિયાતી કક્ષાની છે. ચડિયાતી શક્તિ એ ચેતન શક્તિ છે અને તેથી તે સંપૂર્ણપણે તદાકાર છે, પણ બહિરંગ શક્તિ જડ હોવાથી અંશતઃ તદાકાર છે. આ બંને શક્તિઓ પરમેશ્વર કે જે સર્વશક્તિના સર્જક છે તેમની સમાન પણ નથી કે તેમના કરતા મહાન પણ નથી. જેવી રીતે વિદ્યુત શક્તિ ગમે તેટલી શક્તિશાળી હોય તો પણ ઈજનેરના કાબુમાં હોય છે, તેમ આ શક્તિઓ પણ હંમેશા પરમેશ્વરને અધીન હોય છે. મનુષ્ય અને બીજા બધા જીવો એ પરમેશ્વરની અંતરંગ શક્તિની પેદાશ છે. તેથી જીવ પણ પરમેશ્વર સાથે તદ્રુપ છે, પણ તે કદી પરમેશ્વરની સમાન નથી કે તેમનાથી ચડિયાતો નથી. પરમેશ્વર અને જીવો બધા વ્યક્તિ સ્વરૂપ છે. ભૌતિક શક્તિથી સહાયથી જીવો પણ કંઈક સર્જન કરી શકે છે, પણ તેમનું કોઈ સર્જન પરમેશ્વરના સર્જન જેવું કે તેનાથી ચડિયાતું હોતું નથી. માનવ ભલે રમકડા જેવો નાનો સ્ફુટનિક ઉપગ્રહ બનાવીને તેને બ્રહ્મા આકાશમાં મોકલી આપે, પણ એનો અર્થ એવો નથી કે તે પૃથ્વી કે ચંદ્ર જેવા ગ્રહનું સર્જન કરી શકે અને ભગવાનની માફક તેને હવામાં તરતો રાખી શકે.
અજ્ઞાની માણસો પોતે ભગવાનના બરોબરિયા હોવાનો દાવો કરે છે. એવો કદી ભગવાનની બરોબર હોતા નથી. આવું કદી થનાર પણ નથી. પૂર્ણતાની સિદ્ધિ મેળવ્યા પછી ભગવાનના મોટા ભાગના લગભગ 78% જેટલા ગુણો મનુષ્ય પ્રાપ્ત કરી શકે પણ છતાં પરમેશ્વરના બરોબરિયા થવાનું કે તેમનાથી ચડિયાતા બનાવવાનું તેને માટે કદી એ શક્ય રૂપ નથી. માત્ર રોગિષ્ઠ અવસ્થામાં જ માણસ પોતાને ભગવાન સાથે એકરાર સમજે છે અને માયાથી ભ્રમિત થાય છે. તેથી આવા ભ્રમણમાં પડેલા જીવોએ પરમેશ્વરની સર્વોચ્ચતા સ્વીકારીને તેમની પ્રેમભરી સેવા કરવા કબૂલ થવું જોઈએ. એટલા માટે જ તેમને ભગવાને પેદા કર્યા છે. આમ કર્યા સિવાય જગતમાં શાંતિ કે સ્વસ્થતા થઈ શકશે નહીં. આ વિચારનો ભાગવતમમાં વિસ્તાર કરવાનો શ્રી નારદજીએ વ્યાસદેવને ઉપદેશ આપ્યો છે. ભગવદ્ ગીતામાં પણ એ જ વિચારને સમજાવેલો છે. પરમેશ્વરના ચરણોમાં સંપૂર્ણ આત્મસમર્પણ કરો. પૂર્ણ માનવનું આ એકમાત્ર કામ છે. શ્રીલા પ્રભુપાદ કી જય. થેન્ક યુ પ્રભુજી. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને નમસ્તે સારસ્વતી દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાપ્ત દેશતારિણે. ગઈકાલના શ્લોકમાં આપણે જે ભાવાર્થ જોયો હતો એનાથી આજે થોડુંક આગળ વધ્યા છે. ગઈકાલે આપણે શું જોયું હતું કે નિર્મળ ભક્તિમાં એટલો બધો આધ્યાત્મિક આનંદ છે કે ભક્ત સ્વાભાવિકપણે જ ભૌતિક આનંદથી વિમુખ થઈ જાય છે. પ્રગતિશીલ ભક્તિમાં પૂર્ણતા પ્રાપ્ત કરવાની આ નિશાની છે. શુદ્ધ ભક્ત ભગવાનના ચરણ કમલનું સતત સ્મરણ કર્યા કરે છે અને ત્રણેય લોકનો સમસ્ત વૈભવ મળે તો પણ એક પણ તેમને ભૂલતો નથી. શ્રીલા પ્રભુપાદ કહે છે ને, આઈ હેવ નોટ ફોરગોટન કૃષ્ણ even for a single moment in my life. એક ક્ષણ માટે પણ હું શ્રી કૃષ્ણને મારા જીવનમાં ભૂલ્યો નથી. રાઈટ, દેટ ઇઝ હાઉ શ્રીલા પ્રભુપાદ ઇઝ. એવા શ્રીલા પ્રભુપાદના આપણે આ શબ્દોનું ચર્ચા કરીએ. ઇદમ હિ વિશ્વમ ભગવાન ઇવેતરો. રાઈટ, આ જે વિશ્વ છે, સંપૂર્ણ જગત, એ ભગવાનના અંશરૂપ છે. રાઈટ, એમનાથી ભિન્ન નથી. ઇવન જીવો માટે તો ભગવાન કહે છે મમઈ વાંસો જીવ લોકે જીવ ભૂત સનાતન. રાઈટ, મારો અંશ, ભગવદ્ ગીતામાં કહે છે ને, મારો અંશ જે છે એવો જીવ એ ભૌતિક જગતમાં એ સનાતન છે, પણ ભૌતિક જગતમાં મન સષ્ટાન ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કરશે. મન અને બીજી 5 એટલે ટોટલ 6 ઇન્દ્રિયો સાથે બહુ જ પરેશાનીમાં પડેલો છે એવું કહે છે. તો અહીંયા આગળ એનું એક જેને કહેવાય ને કે અંશ લીધેલો છે કે આખું વિશ્વ જે છે એ ભગવાનના અંશ સ્વરૂપ છે, ભગવાનથી ભિન્ન નથી, એવી ટાઈપનો વિચાર આપે છે. અને યતો જગત સ્થાન નિરોધ સંભવા. રાઈટ, એટલે કહે છે કે જે ભગવાનથી જો આમાં સંધિ છૂટી પાડો ને તો જગત વત્તા સ્થાન વત્તા નિરોધ વત્તા સંભવ, આ 4 શબ્દો છૂટા પડે. એટલે જગતની સ્થાન એટલે કે એવું કહી શકાય કે પાલન. સ્થાન એટલે તમે કોઈ જગ્યાએ સ્થિત હો, મતલબ કે તમે ત્યાં રહેલા છો. રાઈટ, કોઈ વસ્તુને સ્થિર રાખવા માટે કંઈક પ્રયત્ન કરવો પડે, કંઈક શક્તિ વાપરવી પડે. એવી રીતે સ્થાન એટલે આ જગત જે છે એ પોતાના સ્થાને જે ટકી રહ્યું છે એનું જે પાલન પોષણ થઈ રહ્યું છે એ ભગવાન દ્વારા થઈ રહ્યું છે. રાઈટ, ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કોઈએ એવું ના માનવું જોઈએ કે આ મારા થકી ચાલી રહ્યું છે કે આ ફલાણા થકી ચાલી રહ્યું છે, આ તો કોઈ અદ્રશ્ય ગુરુત્વાકર્ષણ શક્તિથી ટકેલું છે. ના, એવું નથી. રાઈટ, યતો જગત સ્થાન નિરોધ સંભવા. સ્થાન એટલે ટકી રહેવું, સ્થાન એટલે ટકાવી રાખવું, સ્થાન એટલે લાલન પાલન થવું, સ્થાન એટલે પોષણ થવું. તો આ બધું શેના કારણે થાય છે? રાઈટ, આમ લોકો કે અમે આટલો પાક ઉગાડવા માટે મહેનત કરી. ઘણા બધા વૃક્ષો જે છે એ સ્વાભાવિક રીતે ઉગી નીકળે છે કે નહીં? રાઈટ, એને ઉગાડવા માટે કોઈએ મહેનત નથી કરી હોતી, એને પાણી પીવડાવવા માટે કોઈએ મહેનત નથી કરી હોતી, એને વાડ રાખવા માટે કોઈ ખાઈ ના જાય એના માટે કોઈ મહેનત નથી કરી હોતી, છતાં એની જાતે ઉગી નીકળે છે. રાઈટ,
ઇવન કીડીને કણ ને હાથીને મણ મળી જ જાય છે, ભગવાને વ્યવસ્થા કરેલી છે, રાઈટ. તો એવી રીતે આખા જગતનું સ્થાન એટલે કે પાલન પોષણ છે ભગવાન કરે છે. પછી છે નિરોધ. નિરોધ એટલે શું? તો એની વિનાશ, રાઈટ. પળે પળે કાંઈનું કાંઈ વિનાશ થઈ રહ્યું છે, રાઈટ. આપણા શરીરમાં પણ અસંખ્ય કોષો દરેક સેકન્ડે નાશ પામે છે અને અસંખ્ય કોષો નવા બને છે. એવી જ રીતે એવું કે ભાઈ વિધિન 100 years, 100 વર્ષમાં જ્યાં જગ્યા હોય ત્યાં ખાલી જગ્યા હોય ત્યાં વસ્તી થઈ જાય માનવ વસ્તીને, જ્યાં આગળ ખરેખર માનવ વસ્તી હોય તે જગ્યા ખાલી થઈ જાય છે. ઇટ કીપ્સ ચેન્જિંગ, રાઈટ. ઇટ કીપ્સ ચેન્જિંગ. એટલે નિરોધ. નિરોધ એટલે કે વિનાશ થવો. તો એ પણ કાર્ય જે છે એ ભગવાને લીધેલું છે. કન્ટિન્યુઅસ જે વિનાશ થાય છે એ પણ, અને એક સાથે જે પ્રલય થાય છે એને પણ વિનાશ કહી શકાય. એટલે નિરોધ. ત્રીજું છે સંભવા. સંભવા એટલે ઉત્પન્ન થવું, રાઈટ. ઉત્પન્ન થવું. તો ઉત્પન્ન કેવી રીતે? જે કંઈ પણ થાય છે રજોગુણથી, રાઈટ, બ્રહ્માજી કરે છે અથવા તો અધરવાઇઝ ઓલ્સો. તો આ બધું છે એ શું છે? તત્હી. જગત સ્થાન નિરોધ સંભવા તત્હી. તત્હી સ્વયં વેદ ભવાન તથાપિતે. એટલે એમની લીલા છે, રાઈટ. આ જે ઉદ્ભવ છે, પાલન પોષણ છે અને પ્રલય એટલે કે વિનાશ છે, એ બધું જ કન્ટિન્યુઅસ થઈ રહ્યું છે અને એ બધું જ ભગવાનની લીલા માત્ર છે. સ્વયં ભવાન વેદ. વ્યાસજીને અહીંયા આગળ નારદ મુનિએ સન્માન આપ્યું છે. એમને કીધું છે સ્વયં ભવાન વેદ. વેદ એટલે જાણવું, સ્વયં એટલે કે તમને. તમને ખબર છે આ બધી. વ્યાસજી આપણને દાખલા તરીકે નાના હતા ને તો ભણવામાં ખબર છે નિબંધ આપવામાં આવતો કે વર્ષા ઋતુ પર નિબંધ લખો, અથવા વસંત ઋતુ ઉપર નિબંધ લખો, અથવા જન્માષ્ટમી ઉપર નિબંધ લખો, રાઈટ. અને આપણને ખાલી એક શબ્દ જ આપવામાં આવે અને એની ઉપર આપણે સમજો કે 300 શબ્દનો નિબંધ લખવાનો હોય, તો આપણે વિસ્તાર કરવાનો હોય, રાઈટ. જેનું પણ માઇક ચાલુ હોય ને, કૃપા કરીને પ્લીઝ ધ્યાન રાખો. તો જે નિબંધ આપવામાં આવે તેમાં એક શબ્દ આપવામાં આવે એવી, અને પછી આપણે એની પર આખું વર્ણન કરીએ છીએ કે નહીં, રાઈટ. સરસ, કે વર્ષા ઋતુ કેટલી સરસ હોય છે અને મને વર્ષા ઋતુ ખૂબ પસંદ છે, અને એમાં હું નાવડી બનાવીને તરાવું છું ને વર્ષા ઋતુમાં સરસ મજાના લીલોતરી થાય છે અને જાત જાતનું, રાઈટ. જન્માષ્ટમી હોય તો કે જન્માષ્ટમીનો બહુ મોટો મેળો થાય છે રાજકોટમાં, અને બધી જાત જાતની કૃષ્ણજીનો જન્મ અને ખૂબ આનંદ ઉલ્લાસ અને ખૂબ ભજન, બધું વાત કરીએ છીએ. તો એક શબ્દમાંથી કેટલું બધું વિસ્તરણ કરીએ છીએ, રાઈટ. એવી રીતે નારદજી જે છે એ વ્યાસ મુનિને કહે છે કે તમને મેં તો ખાલી એક નાનું, જેને કહેવાય ને, બીજ આપી દીધું. હવે બીજમાંથી તમે આગળ એને વિકાસ કરીને અંકુરિત કરો, રાઈટ. તમે એને મોટું વટવૃક્ષમાં ફેલાવો. કારણ કે સ્વયં ભવાન વેદ. તમે પણ ભગવાનનો અવતાર છો. તમને બધી જ ખબર છે, રાઈટ. યુ નો એવરીથિંગ. ઇટ્સ નોટ ધેટ આઈ એમ ટેલિંગ યુ સમથિંગ ન્યૂ. ખાલી હું તો તમને અહીંયા આગળ, કારણ કે હું ગુરુ છું અને આપ શિષ્ય છો, એટલા માટે મારી ફરજ બને છે કે મારે તમને ડાયરેક્શન આપવી, રાઈટ. ગુરુ શિષ્યની પરંપરામાં એ ફરજ હોય છે. એટલે નારદ મુનિ કહે છે, બાકી તથાપિ ભવત પ્રદેશ માત્રમ તે પ્રદર્શિતમ. શું કહે છે કે હું તમને માત્ર એક જેને કહેવાય ને કે ઇગ્નિશન આપી રહ્યો છું. દાખલા તરીકે ગાડી ચાલતી ના હોય, એની બેટરી ડાઉન થઈ ગઈ હોય, લાઇટ ચાલુ રહી ગઈ હોય, તો થોડો ધક્કો મારવો પડે, રાઈટ. જેવો ધક્કો મારો, ગાડી તમે સેકન્ડ ગિયરમાં લઈને પછી તમે ગાડીને ચાલુ કરો, તો પછી ઓટોમેટિક એકવાર ચાલુ થઈ જાય, થોડી વાર તમે ચલાવો, પછી બેટરી ચાર્જ થઈ જાય, પછી તમારે કાંઈ જરૂર નથી. એટલે ગાડી પોતે સ્વતઃ શક્તિશાળી છે, રાઈટ. ગાડી કે કોઈ પણ તમારું 2 વ્હીલર કે જે કાંઈ પણ હોય, એ એના પોતાનામાં બેટરી રહેલી છે, એના પોતાનામાં શક્તિ છે. ખાલી ટેમ્પરરીલી થોડોક આભાસ આવી ગયો છે, રાઈટ. એનામાં થોડોક મતલબ કે ઓવરયુઝ થવા કે વોટ્સ એવર રીઝનના કારણે, તો આપણે એને થોડુંક એને ચલનમાં મૂકીએ, પછી એની મેળે ઓટોમેટિક થઈ જાય છે, રાઈટ. સો વ્યાસ મુનિ છે એ સાક્ષાત ભગવાનનો અવતાર છે. એમને કશી ખબર નથી એવું નથી. જુઓ, નારદ મુનિ આટલા કડક શબ્દો કયા, આપણે આગળ સાંભળ્યું, અને આપણે એવું નહીં માનવાનું કે વ્યાસજી છે એ થોડા ઉતરતા છે. ના, વ્યાસજી આપણા બધાના શ્રદ્ધેય છે. આપણે બધા એમના ઋણી છીએ કે આપણા માટે એમને ભાગવતમ, શ્રીમદ ભાગવતમ આ જમીન પર લઈ આવ્યા, રાઈટ. એટલે વી આર ઓલ ઇન્ડેપ્ટેડ ટુ હિમ એટર્નલી, રાઈટ. શાશ્વત રીતે ઋણી છીએ એમના. કાંઈ પણ કરીએ તો આ ઋણ એમનું ચૂકવી શકાય એવું નથી, રાઈટ. વી આર ઓલ ઇન્ડેપ્ટેડ, રાઈટ.
પણ અહીંયા આગળ એમના દ્વારા આપણને પણ સંદેશ મળે છે, રાઈટ? આ બધું કેમ કરવામાં આવે છે, આ બધું કેમ લીલા કરવામાં આવી, કેમ અર્જુનને માયામાં નાખવામાં આવ્યો, જેથી ભગવદ્ ગીતા બોલવા મળે, રાઈટ? ભગવદ્ ગીતા આપણને મળે. અહીંયા આગળ વ્યાસ મુનિએ 4 વેદો, 18 મુખ્ય પુરાણો, 18 ઉપપુરાણો, 108 ઉપનિષદો, બધું જ એમને જે કર્યું, અને પછી એમને જે અશાંતિ થઈ, એ શેના માટે એમને આમાં મૂકવામાં આવ્યા? જેથી કરીને શ્રીમદ ભાગવતમની અવતરણ થાય અને યુગો યુગો સુધી, કરોડો, લાખો, અબજો પેઢીઓ સુધી લોકો જે છે માત્ર ભાગવતમનું શ્રવણ કરીને ભગવત ધામમાં પાછા જઈ શકે, માત્ર ભાગવતમનું શ્રવણ કરીને પોતાનું સ્પિરિચ્યુઅલ જે ક્વોટેન્ટ છે, ઇન્ટેલિજન્સ છે, એ વધારી શકે. એના માટે આ થયું છે, રાઈટ? એટલે એમને કહે છે તમને બધું ખબર છે, રાઈટ? પૂર્ણ પુરુષોત્તમ ભગવાન જે છે એ સ્વયં વિશ્વ સ્વરૂપ છે, અને વિશ્વ સ્વરૂપ હોવા છતાં એનાથી નિર્લિપ્ત છે. ભગવાન છે ને ભગવદ્ ગીતામાં કહે છે પદ્મપત્ર મિવામ ભસો, રાઈટ? હું બધું કરું છું છતાં પણ હું એનાથી અલિપ્ત છું, રાઈટ? મને નમે કર્મ ફલે સ્પૃહા, ભગવાન કહે છે ને હું કામ બધું કરું છું કારણ કે મારે કરવું પડે. હું ન કરું તો લોકો કે ભગવાન નથી કરતા તો આપણે નથી કરવું, પણ નમે કર્મ ફલે સ્પૃહા, મને કર્મ ફલની કોઈ સ્પૃહા નથી, રાઈટ? એવી રીતે ભગવાન સમગ્ર વિશ્વરૂપ છે છતાં પણ એનાથી નિર્લિપ્ત છે. આજે દ્રશ્ય જગત આપણને જે દેખાય છે, અને ભગવાન જે છે એ એમનામાંથી જ સર્જન થયેલું છે. અને મેં તો ખાલી સારાંશ આપેલો છે. નારદ મુનિ એવું કહે છે કે મેં ખાલી સારાંશ આપ્યો છે. શ્રીલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર જે છે એ કહે છે કે ભક્તિના બાબતમાં અત્યાર સુધી જે ઉપદેશ આપ્યો, રાઈટ, આગલા શ્લોક સુધી, કે આગલા શ્લોકમાં શું કીધું કે માણસ કોઈ પણ કાળે આનો બિઝનેસ કરવા તૈયાર ના થાય, આને ટ્રેડ કરવા તૈયાર ના, કે આના બદલામાં, ભક્તિના બદલામાં મને આપી દો. એક વાર જેને ટેસ્ટ મળ્યો છે ને, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, he will never ever do that, right? At any cost he will never ever do that. શ્રીલા જયપતાકા સ્વામી ગુરુ મહારાજનું એક બહુ સરસ ઉદાહરણ મને હમણાં જ આજે સવારના વાંચવા મળ્યું, બહુ સરસ છે. क्या है, जिन लोगों ने भगवान कृष्ण को आत्मसमर्पण किया है उन्होंने उन्हें मुक्ति दी है. सांभळवा जेवुं छे. जिन लोगों ने भगवान कृष्ण को आत्मसमर्पण किया है उन्होंने उन्हें मुक्ति दी है, लेकिन भगवान चैतन्य अधिक दयालु है. लेकिन भगवान चैतन्य अधिक दयालु है. किसी को भी उनके सामने आत्मसमर्पण करने की भी आवश्यकता नहीं है, राइट? કેટલું સરસ કીધું છે. એમની સામે સર્વધર્માન પ્રવૃત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ, એમને શરણમ વ્રજ બી નથી માગ્યું, રાઈટ? કૃષ્ણજી જયારે ચૈતન્ય મહાપ્રભુ બનીને આવ્યા ત્યારે એમને લાગ્યું કે આ કળિયુગના લોકોને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપવું પડશે, રાઈટ? એવું કહેવાય ને કે મહા ઓફર આપવી પડશે. તો કે आत्मसमर्पण करने की भी आवश्यकता नहीं है. वे केवल यह चाहते थे कि लोग हरि नाम करें, संकीर्तन करें, मात्र એટલું જ. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे, એટલું જ. चाहे लोगों ने भौतिक इंद्रिय तृप्ति का भाव, जो આ બહુ સરસ છે, चाहे लोगों में भौतिक इंद्रिय तृप्ति का भाव, रजोगुण और कामनाएं होने दो, लेकिन हरि नाम करो. हरि नाम के माध्यम से ये सब रजोगुण, ये कामनाएं धीरे धीरे दूर हो जाएगी और कृष्ण के लिए प्रेम जागृत हो जाएगा, राइट? हरि बोल हरि बोल हरि बोल. આ બધી આપણામાં ઘણો રજોગુણ હોય, ઘણી બધી આપણાને કામ વાસનાઓ હોય, ઘણો બધો લોભ હોય, રાઈટ? ઘણો બધો ક્રોધ હોય. કાંઈ વાંધો નથી, કાંઈ વાંધો નથી. ચૈતન્ય મહાપ્રભુએ કીધું છે કાંઈ વાંધો નહીં, તમે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો, ધીરે ધીરે બધું જ દૂર થઈ જશે. અને कृष्ण प्रेम का अनुभव, लास्ट स्टेटमेंट इज वेरी बिग. कृष्ण प्रेम का अनुभव करना इतना प्यारा है कि हम इसका वर्णन नहीं कर सकते, राइट? અહીંયા જે છેલ્લું સ્ટેટમેન્ટ આગળના શ્લોકમાં હતું ને, કે કોઈ આખા સમસ્ત લોકોનો વૈભવ મળે તો પણ એને ભૂલતો નથી. પરમ પૂજ્ય શ્રી જયપતાકા સ્વામી ગુરુ મહારાજનું 30 જુલાઈ 2022 શ્રીધામ માયાપુરનું આ સ્ટેટમેન્ટ છે. એટલે એવું કહે છે કે એનું વર્ણન જ નથી કરી શકાય. જેનું વર્ણન ના કરી શકાય એ વસ્તુને તમે કોઈની હારે ટ્રેડ કરવા તૈયાર ના થાઓ, રાઈટ? કે આ વસ્તુ જે છે એનું વર્ણન તમને ખબર જ નથી, રાઈટ? ઘણીવાર આપણા ઘરમાં કોઈ બાપ દાદા વખતની કોઈ વસ્તુ હોય, રાઈટ? પણ એ વસ્તુ એવી હોય કે તમને કોઈ કરોડો રૂપિયા આપે તોય તમે એને ના આપો. કેમ? તો કે ભાઈ ના, આ તો અમારી ખાનદાની નિશાની છે, રાઈટ?
અબજો રૂપિયા. પણ આ તો ભક્તિ કેવી છે, ભગવાનની ભક્તિનો જે ટેસ્ટ છે એ જબરજસ્ત છે. એટલે આ બધું જ જ્ઞાન આપ્યા પછી, આ બધું જ જ્ઞાન આપ્યા પછી નારદ મુનિ શું કહે છે કે તમે જે છે ભગવાન જે છે એ ભજનીય છે, અને એમના સંબંધમાં જે જ્ઞાન જે છે એ ભક્તોને આપો, કારણ કે બહુ આવશ્યક છે. આ જે દ્રશ્યમાન જગત છે એ આપણને એવું ભાષે છે કે સચ્ચિદ આનંદ છે, રાઈટ? સચ્ચિદ આનંદ કોણ છે? તો કે ભગવાન છે. સત એટલે સનાતન, ચિત્ત એટલે કે જ્ઞાન, સમસ્ત જ્ઞાન જેમની પાસે હોય, અને આનંદ એટલે કે સચ્ચિદ આનંદ, જે બ્લિસ છે, બરાબર? તો પણ ભગવાન જે છે એ સચ્ચિદાનંદ સ્વરૂપ છે, અને ભગવાન જે છે એ હંમેશા માટે છે. વિશ્વમાં જે ગુણો છે, સત્વ ને એ બધા ગુણો, એ થોડાક સમય સુધી રહે છે, બરાબર? પણ ભગવાન જે છે એનાથી એમ ભિન્ન છે. ભગવાનમાંથી આ જગત ઉત્પન્ન થયું હોવા છતાં, રાઈટ, જગત સ્થાન નિરોધ સંભવા, બરાબર? આપણે એવું કહી શકીએ કે ભગવાન એનાથી નિર્લિપ્ત છે. પ્રભુપાદ અહીંયા ઘણા બધા દાખલા પણ આપે છે, રાઈટ? પ્રભુપાદે દાખલા આપ્યા છે કે ભાઈ ડાળી ને પાંદડા છે એને પણ વૃક્ષ કહી શકાય, બરાબર ને? વૃક્ષનો એક ભાગ છે ડાળી ને પાંદડા, પણ વૃક્ષ પોતે ડાળી ને પાંદડા છે એવું ના કહી શકાય, રાઈટ? સો ઇટ ઇઝ લાઈક ધેટ. સો બહુ સરસ. અહીંયા આગળ બીજી પણ 2-3 એનાલોજીસ પ્રભુપાદે આપેલી છે, નોટ એનોમલી, એનાલોજીસ, બરાબર? તો બ્રહ્મ જે છે એ આ જગતનું કારણ છે. સર્વમ ખલ્વમ ઇદમ બ્રહ્મમ, રાઈટ? તો એવું કહી શકાય કે ભગવાનની ભક્તિનું જ્ઞાન જે છે, ભગવાનની શક્તિનું જ્ઞાન છે, એ માત્ર આ જગતને જાણવાથી તો થોડુંક જ ગણાય. આમ જગત બહુ મોટું જ કહેવાય, પણ ભગવાનની શક્તિની સરખામણીમાં કાંઈ નથી. બીજો દાખલો પ્રભુપાદ આપે છે કે દાખલા તરીકે કોઈ વ્યક્તિને હાથમાં રોગ થયો હોય અને એનો હાથ કાપવો પડે કે પગ કાપવો પડે, તો પછી એ જે કાપેલા હાથ કે પગનું કંઈ મહત્વ રહેતું નથી, રાઈટ? જ્યાં સુધી એ શરીરની સાથે જોડાયેલું હોય ત્યાં સુધી એનું મહત્વ રહે છે. એટલે આપણે પણ, મનુષ્ય પણ, જ્યાં સુધી ઈશ્વર વિહીન સંસ્કૃતિ, જ્યાં સુધી ભગવાનથી અલગ રીતે જીવે ત્યાં સુધી એ કેવું છે કે દેહથી છૂટા પડેલા હાથ પગ જેવો છે. એ દેખાય હાથ પગ જેવો, પણ એનામાં કોઈ કાર્યશક્તિ ના હોય, રાઈટ? એનાથી કશું થઈ ના શકે. એટલે જે માયાના બંધનમાં પડેલા બદ્ધ જીવો છે એને પરમેશ્વરને આદિ કારણ રૂપે સમજવાનો જે બોધ મળે એવા શાસ્ત્રની રચના કરો, એવું કે છે. અને આ જે જ્ઞાન છે એ સામાન્ય લોકો જ જે છે, જે કહેવાય કે ભગવાનના ભક્તો હોય એ લોકો જ આ જ્ઞાન જે છે એ પહોંચાડી શકે છે. ભગવાનનું કેવા છે અને એમની લીલા કેવી છે, તો એવું કહે છે કે આ દ્રશ્યમાન જગત છે એ ભગવાનના કારણે જ છે. કોઈ એમ કહે કે ના ભગવાનના કારણે નથી તો વાત ખોટી છે. પ્રભુપાદ બીજો દાખલો પણ અહીંયા આગળ એવો આપે છે કે કોઈ વ્યક્તિ જે છે, મનુષ્યો જે છે, કાંઈ સર્જન કરી શકે. દાખલા તરીકે કોઈ ઉપગ્રહ બનાવીને આકાશમાં મોકલી શકે, પણ પછી અમુક ટાઈમ થાય એટલે પછી એનો કંટ્રોલ જતો રહે, એની અંદરનું ઇટ્સ નોટ પરમેનન્ટ, રાઈટ? એનું પીરિયડ હોય, એનો ટાઈમ, ત્યાં સુધી એ કામ કરી શકે. એવી રીતે ભગવાન જે છે એમને તો આટલું બધું બનાવ્યું છે, રાઈટ? એક બહુ સરસ ઉદાહરણ પ્રભુપાદ કહેતા હોય છે કે આપણે એક આંખ નથી બનાવી શકતા, રાઈટ? અને ભગવાન જે છે એ પ્રતિક્ષણ કેટલી બધી આંખો બનાવે છે. અનેક મનુષ્યોમાં, અનેક પ્રાણીઓમાં, અનેક પક્ષીઓમાં આટલી બધી આંખો બનાવે છે, રાઈટ? તો આમ જોવા જાવ તો એમને અલભ્ય, એમનું કામ તો અલભ્ય જ કહી શકાય. આપણે જે કાંઈ પણ કરીએ એમનાથી ઓછી કક્ષામાં કરી શકીએ છીએ, રાઈટ? આપણે મોતિયાનો પેલો બિંદ બનાવી શકીએ, જેને કહેવાય કે મોતિયાનો લેન્સ, આપણે એટલું બનાવી શકીએ, આપણે આંખ ના બનાવી શકીએ, રાઈટ? એટલે ધીસ ઇઝ હાઉ ઇટ ઇઝ કે ભગવાન જે કંઈ પણ કરે છે એ જબરજસ્ત છે. કોઈ એમ કે હું બહુ જ ધ્યાન કરીને હું ભગવાન બની જઈશ તો એ યોગ્ય નથી. દેટ ઇઝ વેરી વેરી હાઇપોથેટિકલ, રાઈટ ને? કોઈ એવું કહે કે હું આમ કરીને, આપણે જ ભગવાન છીએ પણ આપણે ભૂલી ગયા છીએ, એટલા માટે આપણે આ માયામાં પડ્યા છીએ, તો એ તો બહુ જ ખોટી થિયરી છે. પ્રભુપાદ અહીંયા એ સમજાવે છે. આપણને પેલો દાખલો ખબર છે કે ચૈતન્ય મહાપ્રભુના ને ત્યાં આગળ બંગાળથી ચાલીને જગન્નાથપુરી મળવા માટે આખું ગ્રુપ આવે, મળવા માટે, જગન્નાથજીના દર્શન કરવા માટે. જે રીતે આપણે અહીંયા આગળ નહીં, લોકો ચાલતા દ્વારિકા જતા હોય, ચાલતા ડાકોર જતા હોય પૂનમના દિવસે, તો એવી રીતે બંગાળમાં લોકો હંમેશા જગન્નાથપુરી જતા હોય છે. તો એમાં એક ભક્ત હોય છે રામદાસ, તો એ આખો દિવસ રામ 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 કરે. બીજા બધાને ચૈતન્ય મહાપ્રભુ ખૂબ આનંદ ભેર મળે છે, ગળે લગાવે છે અને ખૂબ
એમનું સન્માન કરે છે, એમના ખાવા પીવાનું બધું પૂછે છે, વ્યવસ્થા છે કે નહીં, એમને કેવી રીતે રહેશે, ક્યાં રહેશે, બધી વ્યવસ્થા કરે છે. પણ રામદાસને નથી કરતા. જ્યારે એક ભક્ત પૂછે છે કે પ્રભુ આવું કેમ, તમે બધા પ્રત્યે પ્રેમ રાખો છો, રામદાસને કેમ તમે નથી પૂછ્યું? એ તો 24 કલાક રામ રામ કર્યા કરે છે. તો ચૈતન્ય મહાપ્રભુએ શું કીધું હતું? આ દાખલો આપણે પહેલા પણ વાત થઈ હતી, કોઈને યાદ છે? શું કારણ છે? હરે કૃષ્ણ. એ રામ રામ ખાલી બોલે છે પણ એનામાં ભાવ નથી. એ રામ રામ બોલે છે પણ એને પોતે રામ થવું છે, એટલા માટે રામ રામ બોલે છે. એને રામ થઈને બનવું, રામમાં ભળી જવું છે, એટલે કે હું પણ રામ બની જાઉં, એનો ઈચ્છા હતી. એટલે ચૈતન્ય મહાપ્રભુને બિલકુલ નથી પસંદ, રાઈટ? એ દંડો લઈને મારવા જાય કે હાઉ એક જીવ છે, એ જીવ કેવી રીતે ભગવાન બની શકે. અહીંયા આગળ બીજું એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આપેલો છે કે જ્યારે જીવ ખૂબ જ આગળ વધે આધ્યાત્મિક રીતે તો 78% જેટલા ભગવાનના ગુણો મેળવી લે છે. એટલે દાખલા તરીકે બ્રહ્મા બની જાય કોઈ, અનેક પ્રકારના પુણ્ય કર્મો અને બધું કરીને બ્રહ્મા બની જાય, તો બ્રહ્માજી સુધી બ્રહ્માજી બને તો બ્રહ્માજીમાં 78% ગુણો હોય. એટલે આપણે ભક્તિ રસામૃત સિંધુ જે લેવલ 3માં ભણીએ છીએ એમાં ભગવાન આગળ જઈએ તો આઈ થિંક ઇટ ઇઝ બિયોન્ડ 19 ચેપ્ટર. આપણે પહેલા 19 ચેપ્ટર લઈએ છીએ, પણ એમાં ભગવાનના 64 ગુણોની કલ્પના આપી છે. એટલે જે 64 એ 64 મુખ્ય ગુણો છે. એવું નથી કે ભગવાનમાં 64 જ ગુણો છે, ભગવાનમાં અનંત ગુણો છે, પણ આ 64 મુખ્ય ગુણો છે. તો એ 64 ભગવાનમાં છે, એટલે ભગવાન 100% છે. અને જે જીવ છે એ મેક્સિમમ 78%. 78% એટલે 64 ગુણ્યા તમે 78 કરો તો આઈ થિંક 46, 47 એવા ગુણો થઈ શકે, રાઈટ? એટલા ગુણો સુધી મેળવી શકે છે. પણ એ ગુણો પણ ક્વોલિટેટિવલી, એટલે દાખલા તરીકે શક્તિનો ગુણ હોય, બ્રહ્માજીમાં પણ શક્તિ છે, અથવા તો જ્ઞાનનો ગુણ હોય, બ્રહ્માજીમાં પણ જ્ઞાન છે, રાઈટ? બ્રહ્માજીને પણ ભૂત ભવિષ્ય વર્તમાનનું જ્ઞાન છે, પણ સ્ટીલ એ જ્ઞાન જે છે ક્વોન્ટિટીમાં આપણા માટે બહુ વધારે લાગે, પણ ભગવાનની સરખામણીમાં ઓછું છે. ભગવાનની પાસે સંપૂર્ણ શક્તિ છે, સંપૂર્ણ જ્ઞાન છે, સંપૂર્ણ વૈભવ છે, રાઈટ? એટલે આ 78%, એટલે એવું નહીં સમજવાનું કે ક્વોન્ટિટીમાં 78%, એની ક્વોલિટીમાં 78%, રાઈટ? એટલે કે જેટલી બધી ભગવાનની આ જે ઐશ્વર્યો છે, ગુણો છે, એના 78% ગુણો જે છે કઈક માત્રામાં ટુ સમ એક્સટેન્ટ કોઈ વ્યક્તિમાં આવી શકે છે. ખૂબ જ આધ્યાત્મિક રીતે આગળ વધે, બ્રહ્માજી જેવી સેવા કરવાની પોસ્ટ મળે તો ત્યાં એમાં આવી શકે છે. બટ ઇટ ઇઝ ઓલ્સો નોટ ઇન ક્વોન્ટિટી, રાઈટ? બ્રહ્માજી પાસે ખૂબ જ જ્ઞાન છે, પણ આપણને પેલો દાખલો યાદ છે, બ્રહ્માજી દ્વારિકામાં જ્યારે શ્રી કૃષ્ણજીને મળવા જાય છે ત્યારે એમનો દ્વારપાલને પૂછે છે કે કયા બ્રહ્મા છે, તો કે એમને કહો કે ચતુર્મુખી બ્રહ્મા આવ્યા છે, 4 કુમારોના પિતા, સનક, સનાતન, સુનંદન અને સનત કુમારના પિતા. કારણ કે એ ભગવાનના મહાન ભક્તો છે. ઘણીવાર પિતા પોતાને પુત્રના નામથી પણ ઓળખાવે, રાઈટ? અને પછી જ્યારે અંદર જાય છે ભગવાનને મળવા, તો એ કહે છે કે ભગવાન તમે કેમ એવું પૂછાવડાયું કે કયા બ્રહ્મા આવ્યા છે? એટલે ભગવાન એમને રિયલાઇઝેશન કરાવવા માટે એમ કહે છે કે ઓકે ચાલો તમે અહીંયા આગળ ઉભા રહો. અને પછી ભગવાન જે છે એ સમસ્ત બ્રહ્માંડોના બધા જ બ્રહ્માને બોલાવે છે, અને બધા જ બ્રહ્માઓ, અને આપણા બ્રહ્મા તો ચતુર્મુખી હતા, ઘણા બધા બ્રહ્મા જે ષડમુખી છે, એટલે 6 મુખવાળા, 8 મુખવાળા, 10 મુખવાળા, 12 મુખવાળા, 108 મુખવાળા, 1000 મુખવાળા, લાખો મુખવાળા, રાઈટ? અને એટલા બધા બ્રહ્માઓને કોઈ બ્રહ્મા બીજા બ્રહ્માને જોઈ શકતું નથી, રાઈટ? અને બધા બ્રહ્માને આપણા ચતુર્મુખી બ્રહ્મા જોઈ શકે છે. અને બધા જ જયારે ભગવાનની સ્તુતિ કરે છે, પગે લાગે છે, ત્યારે એમના મુકુટ જે છે એ નીચે જમીન સાથે અથડાવાના પણ અવાજ આવે છે. એટલે એવું નથી કે આ બધું હેલ્યુસિનેશન હતું, રાઈટ? આજકાલ લોકો એવું કે જાદુ છે. ના, ઇટ વોઝ અ રિયાલિટી, રાઈટ? ભગવાન ચતુર્મુખી બ્રહ્મા છે, એમને એમ કે મારું તો મગજ કેટલું મોટું છે, રાઈટ? મનુષ્યો આટલું બધું ના રાખી શકે. ક્વોડ-કોર કહેવાય ને, ચાર આપણે જે મોબાઈલમાં આવે ક્વોડ-કોર. પછી એમને જોયું કે ઓક્ટા-કોર, હેક્ઝા-કોર, જાતના હજારો મુખવાળા બ્રહ્મા પણ છે, ને બધા ભગવાનની સ્તુતિ કરે છે. બધા અલગ અલગ રીતે, કોઈને ખબર નથી બીજા બ્રહ્મા છે, અલગ અલગ રીતે ભગવાન સાથે વાત કરવી, ભગવાનની સ્તુતિ પ્રાર્થના કરે છે. અને આ રીતે બ્રહ્માજી ખૂબ જ આમ આશ્ચર્યચકિત થઈ જાય છે. એટલે બ્રહ્માજીના લેવલ સુધી પહોંચ્યા પછી પણ જે 78% ગુણ મળે છે એ ક્વોલિટેટિવલી મળે છે. ક્વોન્ટિટેટિવલી તો ભગવાનની સમકક્ષ કોઈ થઈ જ નથી શકતું, રાઈટ? એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ કે આ જગત જે છે
એ ભગવાન જેવું ભાસે છે. કારણ કે આપણને આપણી શક્તિ કરતા અનેક ઘણું વધારે ભાસે છે, રાઈટ? એટલે ભગવાનના જેવું લાગે, ઉપાસ્ય લાગે, પણ એકચ્યુઅલી ભગવાન એનાથી અલગ છે, રાઈટ? આજે ભૌતિક જગત છે એ ભગવાને ઉત્પન્ન કરેલું છે. એમની શક્તિ જે છે, અંતરંગ બહિરંગ શક્તિ, એમાંથી બધું ઉત્પન્ન થયું છે, છતાંય એ ભગવાન નથી, રાઈટ? દાખલા તરીકે વૃક્ષોના પાંદડાનો જે અહીંયા દાખલો આપ્યો છે એ રીતે, રાઈટ? પછી આગળ પ્રભુપાદ કહે છે કે ભગવાન જે છે એ એનું નિમિત્ત છે, એના સર્વજ્ઞ છે, જગત વિશે બધું જાણે છે. કેવી રીતે જાણે છે? ક્ષેત્રજ્ઞમ ચ અપી મામ વિદ્ધિ, દરેકે દરેક જીવ વિશે જાણે છે. આપણને ખબર ના હોય કે આપણા ઘરના સામે જે ઝાડ હોય એના ઉપર ચકલી બેસે છે, એ ચકલીને આજે ખાવા મળ્યું છે કે નહીં, એ ચકલીના જીવનમાં શું તકલીફ છે, પણ ભગવાનને બધી ખબર છે, રાઈટ? હી નોઝ અબાઉટ એવરીથિંગ. રજકણ વિશે પણ ભગવાનને ખબર છે. એટલે સર્વજ્ઞ છે, સર્વશક્તિમાન છે, અંતર્યામી છે, રાઈટ? એટલે શુદ્ધ ભક્ત માટે મુકુંદ એવા ભગવાન શ્રી કૃષ્ણ સંબંધી ધારણા સગુણ અને નિર્ગુણ બંને સ્વરૂપે થાય છે. અને આમ જોવા જાવ તો વ્યક્તિત્વ વિહીન વિશ્વની જે સ્થિતિ છે એ પણ ભગવાન મુકુંદ જ છે. એમની શક્તિનું પ્રાગટ્ય છે. જેવી રીતે પ્રભુપાદ કહે છે એવી રીતે, રાઈટ? કેરી હોય તો કેરી પણ આંબો જ છે એવું કહી શકાય, પણ આંબો કેરી એકલું નથી, આંબામાં ઘણું બધું આવી જાય, રાઈટ? કેરી તોડી નાખો તો પણ આંબો એમનો એમ જ રહેવાનો છે, અને અનેક કેરીઓ બીજી આંબામાંથી પ્રગટી શકે છે. એટલે ભગવાન જે છે એ શાશ્વતતા, જ્ઞાન અને સૌંદર્યનો અથાગ સાગર છે, સચ્ચિત અને આનંદ. મનુષ્ય અથવા તો બીજું કોઈ પણ વસ્તુ જે છે આ ભૌતિક જગતમાં એ એમના તોલે આવી શકે નહીં. એટલે શ્રી નારદજી જે છે એ નારદજી વ્યાસજીને કહે છે કે મેં તમને આ બીજ આપ્યું છે, આ બીજમાં એ બીજને તમારી ફળદ્રુપ જમીન જે છે, તમારું મન જે છે, એમાં તમે આ બીજને વાવો, કે ભક્તિ રૂપી બીજ જે છે એને તમે પાણી સિંચો, એને તમે વહાડ કરો, તમે એને વ્યવસ્થિત ધ્યાન રાખો અને એને પલ્લવિત કરો, રાઈટ? અને બહુ સરસ શ્રીમદ ભાગવતમ જે છે એને તમે વર્ણન કરો. અને બદ્ધ જીવ જે છે આ ભાગવતમ સાંભળીને એને સમજવાનો પ્રયત્ન કરીને પૂર્ણ શક્તિમાન એવા ભગવાન જે છે એમને, એમની શક્તિઓને અને એમના સમગ્ર ગુણ રૂપ લીલા નો આસ્વાદ માણવા માટે એ શક્તિમાન થઈ શકશે, રાઈટ? એટલે આપણે 7મા અધ્યાયમાં જોઈએ છે એમ પરા અને અપરા શક્તિ, અંતરંગ શક્તિ અને બહિરંગ શક્તિ. બહિરંગ શક્તિ એટલે કે જેમાંથી આ ભૌતિક જગતનું નિર્માણ થાય છે, રાઈટ? પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ, અહંકાર, રાઈટ? 3 ગુણો, રાઈટ? પ્રકૃતિ, એ આખું બહિરંગ શક્તિ છે. અંતરંગ શક્તિ જે છે એને ભગવાનની આહલાદીની શક્તિ કહે છે, જેના દ્વારા ભગવાનનું સમગ્ર ધામ જે છે, ભગવાનની જે લીલાઓ છે એ બધું જ એના દ્વારા પ્રવર્તે છે. અને તટસ્થ શક્તિ, જીવો જે છે તટસ્થ શક્તિ છે, કે જે આપણે જે ભગવાનની બહિરંગ શક્તિનું શોષણ કરવાનો પ્રયત્ન કરીએ છીએ, રાઈટ? એમાંથી બધું મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તો આ રીતે ભગવાનની શક્તિઓ છે. પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આ પણ, કે આ શક્તિઓ પણ ભગવાનને આધીન છે, રાઈટ? આ શક્તિઓ પણ ભગવાનની સેવક છે. કોઈએ એવું ના માનવું જોઈએ કે એનાથી વધારે છે. દાખલા તરીકે એક ઉદાહરણ આપીએ કે શ્રીમતી રાધારાણી છે એ હંમેશા ભગવાનની સેવામાં રહેતો હોય છે, કે કેવી રીતે હું ભગવાનને, હાઉ કેન આઈ પ્લીઝ કૃષ્ણ, હાઉ કેન આઈ સર્વ કૃષ્ણ, રાઈટ? હું એમ કહી શકાય કે મોટામાં મોટા ગોપિકા, ભગવાનની આહલાદીની શક્તિનું સાક્ષાત મૂર્તિમંત સ્વરૂપ એવા શ્રીમતી રાધારાણી જે છે, એ રાધારાણી પણ જે છે એ ભગવાનની સેવા માટે હંમેશા આતુર હોય છે. હંમેશા એમના માઇન્ડમાં એ જ વિચાર ચાલતો હોય, કૃષ્ણને કેવી રીતે આનંદ થાય, કૃષ્ણને કેવી રીતે હું કંઈક સેવા કરી શકું, રાઈટ? અને હંમેશા આપણે વાત થઈ હતી ને, કોઈ ભક્તો હોય થોડીક પણ ભગવાનનું નામ લેતો હોય, કંઈક ભોગ લગાવતો હોય, તો એ તરત જ કહે, એ કૃષ્ણજી જુઓ આ ભક્ત કેટલો સરસ, મારા કરતા પણ વધારે હૃદયપૂર્વક સેવા કરે છે, એમને તમારા ધામમાં લઈ લો ને, રાઈટ? હી ડઝ લાઈક ધેટ. એટલે ચૈતન્ય મહાપ્રભુ કેમ આટલા બધા દયાળુ છે? કારણ કે શ્રી કૃષ્ણજી પોતે રાધાજીના મૂળમાં આવ્યા છે, રાઈટ? એમને ટેસ્ટ કરવો હતો કે રાધાજીને મારામાં એવો કેવો આનંદ મળે છે કે મારા વિરહમાં, મારી સેવા કરવામાં એ મારે અનુભવવો છે. એટલે ભગવાન પોતે ભક્ત બનીને આવ્યા છે, અને એટલા માટે એ વધારે દયાળુ છે, રાઈટ? જેવી રીતે રાધારાણી વધારે દયાળુ છે, રાઈટ? એ એમની દયાનો ધોધ જે છે
એ પોતાના ભક્તો દ્વારા વહેવડાવે છે. એ તો આપણે પહેલા વાત થઈ છે. ભગવાન જે છે એમની દયા વધારે એમના ભક્તો દ્વારા કરે છે. તેવી રીતે ભગવાન પોતે જયારે ભક્ત બનીને આવ્યા ત્યારે શરણાગતિ નથી માગી, રાઈટ. જેવી રીતે આપણે હમણાં જયપ્રતાકા સ્વામી ગુરુ મહારાજનું વાક્ય સાંભળ્યું હતું કે હી ડઝન્ટ નીડ એની સરેન્ડર. એ એટલું જ કહે છે તમે ભગવાનનું નામ લો, બાકી બધું તમારું જે છે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, રજોગુણ છે બધું જ એમાંથી જ ધોવાઈ જશે. અને પછી તમને એ ટેસ્ટનો અનુભવ થશે કે એ ટેસ્ટ વર્ણવી નહીં શકાય, રાઈટ. ધેટ્સ હાઉ ઇટ ઇઝ. તો આ બધી શક્તિઓ જે છે ભગવાનના અંડરમાં છે, ભગવાનના કાબુમાં છે. ત્રણે ત્રણ, અંતરંગ શક્તિ, બહિરંગ શક્તિ, તટસ્થ શક્તિ, રાઈટ. ક્યારે એવું ન સમજવું જોઈએ કે આ શક્તિઓ ભગવાનની ઉપર છે, અથવા તો કોઈ વ્યક્તિ કંઈક ધ્યાન, કંઈક યજ્ઞ, કંઈક તપ એવું કરીને ભગવાન બની જશે. એવું શક્ય જ નથી ને એવું માનવું એ મોટામાં મોટું પાપ છે. એટલે જે આ માયાવાદી કોન્સેપ્ટ છે કે આપણે ભગવાન બની જઈએ, એ કોન્સેપ્ટ ક્યારેય આપણે સ્વીકારવો જોઈએ નહીં. ક્યારેય આપણે ભગવાનના સમકક્ષ ન બની શકીએ. 78% જે પ્રભુપાદ અહીંયા વાત કરે છે એ પણ ક્વોલિટેટિવલી છે. એટલે આપણે 78% ગુણો કંઈક માત્રામાં મેળવી શકીએ જ્યારે આપણે બ્રહ્માજી જેવા પદ પર સેવા ભક્તિ કરવા માટે લાભાન્વિત થઈ શકીએ. પણ અધરવાઇઝ ક્વોન્ટિટીમાં તો ભગવાન જ સર્વસ્વ છે, રાઈટ. એટલે કોઈ પણ વ્યક્તિ એવો દાવો કરે કે હું ભગવાન છું તો એ મોટામાં મોટું પાપ છે અથવા મોટામાં મોટું અસત્ય છે. આપણે બધાએ એને ક્યારેય સ્વીકારવું ના જોઈએ અને આપણે પણ ક્યારેય બની જઈશું એવી કલ્પના ન કરવી જોઈએ. જીવેર સ્વરૂપ હોય કૃષ્ણેર નિત્યદાસ, બરાબર ને. આપણું સામાન્ય આપણી કોન્સ્ટિટ્યુશનલ પોઝિશન, બંધારણીય સ્થિતિ છે કે આપણે ભગવાનના અંશ છીએ. અંશ હોવાના નાતે અંશની ફરજ છે કે પૂર્ણની સેવા કરે. આંગળીઓ છે તો આંગળીઓની શું ફરજ છે કે ભાઈ આપણા શરીરની સેવા કરે, ખાવાનું લઈને મોંમાં મૂકે, બીજા બધા કામ કરે. એવી રીતે આપણે પણ ભગવાનના અંશ છીએ. વી હેવ ટુ સર્વ કૃષ્ણ ફોર એવર, રાઈટ. તો આ રીતે પ્રોત્સાહન આપે છે નારદ મુનિને, કે નારદ મુનિ જે છે વ્યાસજીને પ્રોત્સાહન આપે છે કે મેં તમને કંઈ પણ કીધું છે એ નાનું છે પણ તમે બધાના જ્ઞાતા છો, તમે આ ભાગવતમની રચના કરો. વિથ ધેટ વી લેન્ડ ટુડે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. વૈષ્ણવ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. ગુરુદેવ કી જય. આપણે હરે કૃષ્ણ બોલીશું બધા એક સાથે અને then we'll start. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી.